અમદાવાદમાં 16મી અધામની શિલાન્યાસ વિધિ સંપન્ન. પીએમ નરેન્દ્ર મોદીએ કાર્યક્રમને લઈ વિડીયો સંદેશ મારફતે શુભેચ્છા આપી. વૈદિક મંત્રોચ્ચાર સાથે 501 શિલાઓનું પૂજન કરી પોથીઓ પધરાવી શિલાપૂજન સંપન્ન કરવામાં આવ્યું. સંતોની હાજરીમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે શિલાપૂજન કરવામાં આવ્યું હતું. આજથી મંદિરના નિર્માણ કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો. શિલાપૂજન વિધિમાં મુખ્ય યજમાન તરીકે ભાજપના દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ જમના પટેલ રહ્યા હતા. બાબુ જમના પટેલે ઉમિયાધામના નિર્માણ માટે 31 કરોડનું દાન આપ્યું અને આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી ઉપસ્થિત રહ્યા. કેબિનેટ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, જીતુ વાઘાણી, સુરેશભાઈ પટેલ પણ કાર્યક્રમમાં જોડાયા હતા. સોલા ઉમિયાધામ મંદિર શિલાન્યાસનો ત્રિદિવસીય ભવ્ય મહોત્સવ યોજાયો હતો. આ શિલાન્યાસ મહોત્સવના ત્રીજા દિવસે શિલાપૂજન કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શુભેચ્છા આપી અને ઉમિયાધામ મંદિરના શિલાન્યાસ સમારોહ પ્રસંગે નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું અને જોરશોરથી શિલાન્યાસ વિધિ સંપન્ન કરવામાં આવી હતી. તો આ ભવ્ય સોલા ઉમિયાધામ મંદિરની સામે જ હોસ્ટેલ, આરોગ્ય ભવન, મલ્ટીપર્પઝ હોલનું પણ નિર્માણ કરાશે. 74,000 ચોરસ મીટરમાં જમીનમાં આકાર થઈ રહેલો આ સમગ્ર પ્રોજેક્ટ 1500 કરોડ રૂપિયામાં પૂર્ણ કરાશે. અત્યાર સુધીમાં 55 કરોડની રકમ દાનપેટીએ પ્રાપ્ત થઈ છે. ઉમિયાધામમાં 800 લોકો એકસાથે દર્શન કરી શકે તેવી વ્યવસ્થા હશે. આ ઉપરાંત 1200 વિદ્યાર્થીઓ રહી શકે તેવી હોસ્ટેલનું નિર્માણ કરાશે, જેમાં એક ભોજનશાળા પણ હશે અને 50 રૂમનું એક ગેસ્ટ હાઉસ તૈયાર કરાશે અને મંદિર પરિસરમાં 1000 કાર એકસાથે પાર્ક થાય તેવું વિશાળ પાર્કિંગ બનાવવામાં આવશે.